पूछवा जाए तो कितना स्टेटस कितना हो गया वैसे करो क्या मुझे करते हो गुड मॉर्निंग टू ऑल मैं ऑडिबल यस सर ओके तरुण सर ऑडिबल हेलो यस यस सर आई जस्ट इंट्रोड्यूस वंस अगेन बिकॉज़ दिस इज द डिवीजन सी एंड डी स्टूडेंट सो स्टूडेंट गुड मॉर्निंग एवरीवन सो टुडे इट इज अ एक्सेलरेटिंग मोमेंट फॉर अस बिकॉज़ it is not needed introduction to the sir because sir is frequently taken lectures expert session in our institute and he is a renowned and most prominent faculty in the organic chemistry across Gujarat and here Gandhinagar we are taking the frequent time use for the different topic so today once again we are taking opportunity to learn something new concept actually you already learned to this unit in class I think 3-4 lecture but you can take opportunity to new suppose some your unavoidable or unknown concept so you can ask any question to the sir because it is opportunity to this time sir is quite busy in his schedule so frequently request to the sir and give the opportunity to the taking this session so I'm not spoiling more time so once again to the thank to the sir and given to this opportunity and let's start sir thank you very much for our your support sir okay sir thank you very much tarun sir dr tarun sir for very nice introduction now students friend retro synthesis one lectures we have completed for two other classes two different classes and today is a new batch so we will start whatever concept we have sent yesterday and today end of the lectures I will hand over this material to dr tarun sir so will sending to you now see very important unit in the msc sem 2 especially paper number 202 organic chemistry 2 retro synthesis is a very important unit and see what is importance of this unit so this chapter is very important as industrial concept industrial point of view is concerned because in the industry what happens see people's making see people's are always doing a new research so in that research what happens they are preparing new compounds sometimes that compound may be simple to prepare or sometimes that compound may be very costly ઘણા બધું એનું સ્ટાર્ટિંગ મટીરીયલ ઘણું બધા કમ્પાઉન્ડ્સ એવા છે કે એનો સ્ટાર્ટિંગ મટીરીયલ એટલું કોસ્ટલી હોય છે સિન્થેસાઇઝ કરવું સો ડિસકનેક્શન એક એવી મેથડ છે કે ધેટ વિલ ગીવ યુ અ ગુડ સ્ટાર્ટિંગ મટીરીયલ જે સસ્તું સ્ટાર્ટિંગ મટીરીયલ હોય કોઈ અનનોન કમ્પાઉન્ડ માટે એ તમે મેળવી શકો ડિસકનેક્શન દેટ મીન્સ ધી મોલેક્યુલ્સને તમારે બ્રેક કરી અને એક અમેઝિંગ સ્ટાર્ટિંગ મટીરીયલ મેળવવાનું છે જરૂરી નથી કે સ્ટાર્ટિંગ મટીરીયલ બુકમાં આપેલ હોય કે અમે જે વિચારતા હોય એ જ હું વિચારું છું એના કરતા પણ તમે જે કંઈ ડિસકનેક્શન કરશો એન્ડ વોટ એવર સ્ટાર્ટિંગ મટીરિયલ યુ આર ગેટિંગ સો દેટ મે બી ડિફર ધેન વોટ એવર માય થિંકિંગ ઇઝ ધેર બની શકે કે એનાથી સસ્તું સ્ટાર્ટિંગ મટીરિયલ પણ વિચારી શકો ઇન શોર્ટ તમારે કરવાનું શું છે તો મોલિક્યુલ્સ છે એને બ્રેક કરવાનો છે મોલિક્યુલ્સને બ્રેક કરી અને સિમ્પલ સ્ટાર્ટિંગ મટીરિયલ મેળવવાનું છે હવે એ તમારા પોતાના મગજમાં જેવી રીતે વિચાર આવે એ પ્રમાણે તમે મોલિક્યુલ્સને બ્રેક કરી શકો બટ એવું સ્ટાર્ટિંગ મટીરિયલ મેળવવાનું કે જે ચીપર હોય ઇઝીલી અવેલેબલ હોય અને બનાવવું સિમ્પલ હોય રિએક્શનમાં યુઝ કરવું પણ સિમ્પલ હોય આવું સ્ટાર્ટિંગ મટીરિયલ મેળવવાનું એટલે ઓલવેઝ ઇટ ઇઝ ક્યુરિયોસિટી ટુ ગેટિંગ ગુડ સ્ટાર્ટિંગ મટીરિયલ હું મોલિક્યુલ્સ તમને બતાવું તો તમારા બધાના મગજમાં અલગ અલગ વિચાર આવશે કે આ મોલિક્યુલ્સ આ રીતે બનાવી શકશું આ પ્રમાણે બનાવશું દેટ ઇઝ એક્ઝેક્ટલી ધી થિંકિંગ વિચ ઇઝ નીડેડ ઇન ડિસકનેક્શન શબ્દ લખ્યો છે સી રિટ્રો સિન્થેસિસ રેટ્રોસિન્થેસિસ એટલે નોર્મલ સિન્થેસિસ કોને કહેવાય તો બે વસ્તુ તમે મિક્સ કરો અને યુ આર ગેટિંગ થર્ડ વન બે રિએક્ટન્ટ તમે મિક્સ કરો અને તમને પ્રોડક્ટ મળે સો દેટ ઇઝ કોલ્ડ નોર્મલ સિન્થેસિસ રેટ્રોસિન્થેસિસ દેટ મીન્સ રિવર્સ ઓફ દેટ તમારી જે કંઈ ઓર્ડિનરી સિન્થેસિસ છે એના કરતાં ઓપોઝિટ એટલે કે પ્રોડક્ટમાંથી સ્ટાર્ટિંગ મટીરિયલ મેળવવું એને રેટ્રોસિન્થેસિસ કહેવાય અથવા તો ડિસકનેક્શન કહેવાય સો બિફોર સ્ટાર્ટિંગ ધીસ ચેપ્ટર certain terminologies are there so first we are going to
understand that terminologies. See, this is very, very important. થોડી ઘણી જે આને રિલેટેડ જે ટર્મિનોલોજીસ છે એ ખૂબ જ અગત્યની છે. એટલે પહેલા આપણે ટર્મિનોલોજીસ છે એને અન્ડરસ્ટેન્ડ કરીએ. So this is your syllabus. See, your syllabus comprises introduction, synthons, synthetic equivalent, what is disconnection approach, what is functional group interconversion. આ બધું introductory part છે syllabusમાં. Second part of syllabus is importance of order of event. કયા ક્રમમાં કઈ ઇવેન્ટ કરવી, that is more important. See, in the chemistry or even in the science. તમે જમતા હોય તો તમે પહેલા રોટલી શાક ખાશો ને પછી દાળ ભાત ખાશો. એવું નહીં થાય કે પેલા દાળ ભાત લેશો પછી રોટલી શાક ખાશો. તો દેટ ઇઝ કોલ ઓર્ડર ઓફ ઇવેન્ટ, કયા ક્રમમાં કઈ પ્રોસેસ કરવી એમ. એન્ડ ધેન વન ગ્રુપ સીએક્સ એન્ડ ટુ ગ્રુપ સીએક્સ ડિસકનેક્શન છે. અને ત્યાર પછી કેમો સિલેક્ટિવિટી એપ્રોચ છે. સી, કેમો સિલેક્ટિવિટી મીન્સ કયું ગ્રુપ રિએક્શનમાં ભાગ લેશે, આની પણ કેર લેવી જરૂરી છે. સી, કેમો સિલેક્ટિવિટીનો કન્સેપ્ટ છે એ પણ ધ્યાન રાખવું એટલું જરૂરી છે. ઘણી વખત ડિસકનેક્શન થતું હોય ત્યારે જે રિએક્ટન્ટ તમને મળતા હોય એમાં બે ફંક્શનલ ગ્રુપ હોય, બંને ગ્રુપ રિએક્ટિવ હોય તો તમારે એકચ્યુઅલી જે ગ્રુપ પર રિએક્શન કરવું હોય ત્યાં રિએક્શન થવાના બદલે કોઈ અન્ય મોર રિએક્ટિવ ગ્રુપ પર રિએક્શન થઈ જાય. બરોબર? એટલે વિચ ફંક્શનલ ગ્રુપ ગોઈંગ ટુ રિએક્ટ, એને કેમો સિલેક્ટિવિટી કહેવાય. આપણે ચોક્કસ ગ્રુપ પર જ રિએક્શન થવું જોઈએ આવું વિચારીએ. હું તમને કોઈ પ્રશ્ન પર્ટિક્યુલર ક્વેશ્ચન પૂછું તો એ ક્વેશ્ચનનો જવાબ એક જ સ્ટુડન્ટને આવડતો હોય તો એ સિલેક્ટિવ કહેવાય. એ એક જ સ્ટુડન્ટ મને આન્સર આપશે. અને જો હું કોઈ ક્વેશ્ચન્સ તમને પૂછું અને એના આન્સર એક કરતાં વધુ સ્ટુડન્ટ્સને આવડતા હોય તો ત્યારે કેમો સિલેક્ટિવિટીની જરૂર પડશે. કયો સ્ટુડન્ટ આન્સર આપશે એ મોર ઇમ્પોર્ટન્સ થઈ જશે. બરોબર? હું પૂછ, મારે ધારો કે આન્સર મારે સુરેશ પાસે જોતો હોય અને મને આન્સર જે છે એ રમેશ આપી શકે, આવું બની શકે. એટલે કહેવાનો મિનિંગ કે અહીંયા ખાસ કેમો સિલેક્ટિવિટી મીન્સ કયું ફંક્શનલ ગ્રુપ રિએક્શનમાં ઇન્વોલ્વ થશે, એટલે એ પ્રમાણે તમારે મોલિક્યુલને ડિઝાઇન કરવો અથવા તો સિન્થેસિસ એ પ્રમાણે પ્લાન કરવી. અને રિવર્સલ ઓફ પોલારિટીનો એક કન્સેપ્ટ છે કે જેમાં કાર્બોનિલ કાર્બનને ધ્યાનમાં રાખીને આ કન્સેપ્ટ મૂકેલ છે. કાર્બોનિલ કાર્બન જનરલી ઇલેક્ટ્રો પોઝિટિવ હોય અને ઓક્સિજન નેગેટિવ હોય, બટ રિએક્શનમાં આપણે ક્યારેક એવી પણ જરૂર પડે કે જ્યાં સ્ટાર્ટિંગ મટીરિયલમાં કાર્બોનિલ કાર્બન નેગેટિવ જોઈએ અને ઓક્સિજન જે છે એની સાથે અટેચ કાર્બન નેગેટિવ જોઈએ. અને આ નેગેટિવ લાવવા માટે ઓક્સિજનની જગ્યાએ આપણે ડાયથાયન કે એવું મૂકી અને અમ્પલોગ એપ્રોચ જેવા રિએક્શન વડે પણ આવું શક્ય બનાવી શકીએ. એટલે ઇન શોર્ટ કે આ ટાઈપના જે ટોપિક છે દેટ ઇઝ દેર ઇન યોર સિલેબસ. સાયક્લાઇઝેશન રિએક્શન છે, અમાઇન સિન્થેસિસ છે, દેન પ્રિન્સિપલ ઓફ પ્રોટેક્શન ઓફ આલ્કોહોલ, અમાઇન, કાર્બોનિલ અને કાર્બોક્સિલિક એસિડ, આ વસ્તુ જે છે એ તમારા સિલેબસની અંદર છે. નાઉ વી સ્ટાર્ટિંગ ધી ડિસકનેક્શન, રિટ્રોસિન્થેસિસ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો ફર્સ્ટ વન ઇઝ સી વોટ ઇઝ રિટ્રોસિન્થેસિસ, વોટ ઇઝ ડિસકનેક્શન. મેં તમને જો પહેલા જ કીધું એમ કે ઇટ્સ નથિંગ બટ બ્રેકિંગ ઓફ ટાર્ગેટ મોલિક્યુલ. ટાર્ગેટ મોલિક્યુલ કોને કહેવાય? તો કે જે મોલિક્યુલની તમારે સિન્થેસિસ કરવી છે, જે મોલિક્યુલની તમે સિન્થેસિસ પ્લાન કરો છો એ મોલિક્યુલને ટાર્ગેટ મોલિક્યુલ કહેવાય. એને બ્રેક કરવાનો, બોન્ડને બ્રેક કરવાનો, બ્રેકિંગ ઓફ ટાર્ગેટ મોલિક્યુલ ઇન્ટુ અવેલેબલ, એટલે માર્કેટમાં પછી અવેલેબલ એ હોવું જોઈએ એવું એપ્રોપ્રિએટ સ્ટાર્ટિંગ મટીરિયલ, દેટ ઇઝ કોલ્ડ ડિસકનેક્શન, ઓર દેટ ઇઝ કોલ્ડ રેટ્રોસિન્થેસિસ. ડિસકનેક્શનને બીજા અર્થમાં કેવું હોય તો જે નોન રિલીએબલ સરળ જે રિએક્શન હોય ને એનું ઓપોઝિટ, રિવર્સ ઓફ રિએક્શન, દેટ ઇઝ કોલ્ડ ડિસકનેક્શન. ઇટ્સ અ રિવર્સ ઓફ સિન્થેસિસ. કોઈ પણ મોલિક્યુલને તમે સિન્થેસિસ કરતા હોય એટલે કે રિએક્ટન્ટમાંથી પ્રોડક્ટ બનાવતા હોય દેટ એને ઓપોઝિટ કરશો દેટ ઇઝ નથિંગ બટ રેટ્રોસિન્થેસિસ. ઇટ ઇઝ રિપ્રેઝેન્ટેડ બાય સી સિમ્પલ રિએક્શન હોય તો તમે એને સિંગલ હેડેડ એરોથી આ રીતે રિપ્રેઝેન્ટ કરો છો રિએક્શનને. બરોબર? આ ટાઈપનો એરો. બટ ફોર ડિસકનેક્શન ડબલ લાઇન એરો ઇઝ યુઝ ટુ રિપ્રેઝેન્ટ રિટ્રોસિન્થેસિસ. દિસ ઇઝ અ સિમ્બોલ. સી, ડબલ લાઇન એરો ઇઝ યુઝ, ઇટ્સ અ ડબલ લાઇન એરો. આ એરાનો તમારે યુઝ કરવાનો છે ફોર રિપ્રેઝેન્ટિંગ ડિસકનેક્શન. ફોર એક્ઝામ્પલ, સી, સપોઝ યુ વોન્ટ ટુ પ્રિપેર નાઇટ્રોબેન્ઝીન. આ નાઇટ્રોબેન્ઝીન તમારે બનાવવું છે, આનું સ્ટાર્ટિંગ મટીરિયલ તમને ખબર છે કે ધીસ ઇઝ નાઇટ્રોબેન્ઝીન.
What is its starting material? Benzene. Benzene અને અને નાઇટ્રેશન કરશો બરોબર ને એનું નાઇટ્રેશન કરશો એટલે તમને નાઇટ્રોબેન્ઝીન મળશે તો આ નાઇટ્રોબેન્ઝીન તમારે બનાવવું છે તો આને તમારા માટે ટાર્ગેટ મોલેક્યુલ કહેવાય આનું સ્ટાર્ટિંગ મટીરીયલ કેવી રીતે આવશે તો આ બોન્ડને જો તમારે ડિસ્કનેક્ટ કરવું પડશે એટલે કાર્બન નાઇટ્રોજન વચ્ચેનો બોન્ડ બ્રેક કરો છો એટલે એરા ઉપર આમ CN બોન્ડ ડિસ્કનેક્શન લખાયા હવે અહીંયા બે ભાગ પડી જાય બેન્ઝીન રિંગ પર જો નેગેટિવ ચાર્જ આવશે અને NO2 પર પોઝિટિવ ચાર્જ આ રીતે તમારે આ બંનેને બ્રેક કરવાના NO2 હેવિંગ પોઝિટિવ ચાર્જ એન્ડ બેન્ઝીન રિંગ હેવિંગ નેગેટિવ ચાર્જ બરોબર વન ઇઝ કેટાયન અનધર વન ઇઝ એનાયન એક પોઝિટિવલી ચાર્જ છે સેકન્ડ વન ઇઝ નેગેટિવલી ચાર્જ એટલે આ બંનેમાંથી નાઇટ્રોબેન્ઝીન બનશે એક નક્કી થઈ ગયું પણ માર્કેટમાં NO2 પ્લસ અવેલેબલ ના હોય માર્કેટમાં એનાયન આ માઇનસ અવેલેબલ ના હોય આ બંને વસ્તુ તમને જે આ ચાર્જ ફ્રેગમેન્ટ મળે છે આને સિન્થોન કહેવાય આને ડિસ્કનેક્શનમાં સિન્થોન્સ કહેવાય સિન્થોન આ માર્કેટમાં રેડીમેડ અવેલેબલ ના હોય એવું આપણે કહીએ કે ઇન્ડસ્ટ્રીયલ વાળાને કે ભાઈ એરેલ એનાયન આપો તો એ ન આપી શકે બીકોઝ ઇટ ઇઝ હાઈલી અનસ્ટેબલ આ કેવા હોય સ્પીસીસ ચાર્જ હોવાના કારણે ઇટ્સ હાઈલી અનસ્ટેબલ એટલે માર્કેટમાં અવેલેબલ ના હોય તો આપણે એવું સ્ટાર્ટિંગ મટીરિયલ શોધવું પડે કે જેમાંથી આ એનાયન મળી શકે એવું સ્ટાર્ટિંગ મટીરિયલ કયું છે તો કે આ નેગેટિવ ચાર્જ વાળામાં તમારે પોઝિટિવલી ચાર્જ સ્પીસીસ ઉમેરવાનો આપણે એચ પ્લસ ઉમેરી દે અહીંયા એટલે અહીંયા જે આપણે મળશે બેન્ઝીન રિંગ આ બેન્ઝીન સ્ટેબલ મોલિક્યુલ છે આ માર્કેટમાં અવેલેબલ હોય અને આ NO2 પ્લસ છે એ મેળવવા માટે આપણે રિએજન્ટ વાપરીએ HNO3 H2SO4 HNO3 માંથી આ મળશે તો આ જે મેં સ્ટાર્ટિંગ મટીરિયલ લખ્યા ને એ સિન્થોન નું કાર્ય કરવા માટે જરૂરી છે આ બંને એટલે આ બંનેને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય અને કહેવાય સિન્થેટિક ઇક્વિવેલન્ટ તો સી ધીસ ઇઝ અ ડિસ્કનેક્શન તમને ખ્યાલ આવી ગયો કે બેન્ઝીન અને આ બંનેનું રિએક્શન કરશો સો યુ વિલ ગેટ નાઇટ્રોબેન્ઝીન ધીસ ઇઝ વેલ નોન રિએક્શન પછી તમારે એની સિન્થેસિસ લખવાની સિન્થેસિસ એટલે એક્ઝેક્ટ કોપી જ કરવાનું જે અપોઝિટ ડિસ્કનેક્શન નું અપોઝિટ બેન્ઝીન ઓન નાઇટ્રેશન ધેટ ઇઝ રિએક્શન વિથ HNO3 H2SO4 ઇટ ગિવ્સ નાઇટ્રોબેન્ઝીન અહીંયા કદાચ તમે રિએક્શનમાં ટેમ્પરેચર કે એવું કંઈ નહીં લખો તો પણ ચાલશે કારણ કે આપણો મેઇન કન્સેપ્ટ છે ડિસ્કનેક્શન સમજી અને યોગ્ય રિએક્શન ફાઇન્ડ આઉટ કરવાનો આ નાઇટ્રેશન તમે લખી દીધું એટલે ઓટોમેટિક નાઇટ્રેશનમાં જે કન્ડિશન હોય એ અહીંયા લાગુ પડે પછી એના માર્ક્સ કાપે નહીં બરોબર આ તમને જસ્ટ ખબર હોવી જોઈએ કે રિએક્શન કયું છે સો ધીસ ઇઝ અ નાઇટ્રેશન રિએક્શન વિથ HNO3 H2SO4 એટલે જે આ પ્રોસેસ છે એને સિન્થેસિસ કહેવાય અને ઉપર મેં જે ટાર્ગેટ મોલિક્યુલને બ્રેક કર્યો છે સો ધેટ ઇઝ કોલ્ડ ડિસ્કનેક્શન બરોબર ધેટ ઇઝ રિવર્સ ઓફ નોર્મલ રિએક્શન ઇટ ઇઝ કોલ્ડ રેટ્રોસિન્થેસિસ એટલે હવે લગભગ દરેકને આ કન્સેપ્ટ ખ્યાલ આવી ગયો હશે કે વોટ ઇઝ રેટ્રોસિન્થેસિસ વોટ ઇઝ ડિસ્કનેક્શન હવે આ થોડી ટર્મ સમજવાની છે સી વોટ ઇઝ ટાર્ગેટ મોલિક્યુલ તો જો આ નાઇટ્રોબેન્ઝીન જે છે એને આપણે ટાર્ગેટ મોલિક્યુલ કહીએ છીએ એટલે જે મોલિક્યુલની તમે સિન્થેસિસ પ્લાન કરતા હોય એ મોલિક્યુલને કહેવાય ટાર્ગેટ મોલિક્યુલ મોલિક્યુલ મૂવ્સ સિન્થેસિસ બીંગ પ્લાન બીજા અર્થમાં કેવું હોય તો જે મોલિક્યુલનું ડિસ્કનેક્શન કરતા હોય એ મોલિક્યુલને ટાર્ગેટ મોલિક્યુલ કહેવાય મોલિક્યુલ મૂવ્સ ડિસ્કનેક્શન ઇઝ મેડ ઇઝ કોલ્ડ ટાર્ગેટ મોલિક્યુલ આ બધામાં ટાર્ગેટ મોલિક્યુલ કોણ છે Which one is target molecule? Nitrobenzene. Nitrobenzene, good. કારણ કે એનું આપણે ડિસ્કનેક્શન કરીએ છીએ. Now synthon. Synthon is a, it is a fragment such as cation. Synthon unstable fragment છે. એ cation પણ હોઈ શકે, anion પણ હોઈ શકે અને radical પણ હોઈ શકે. That is produced during disconnection. Disconnection દરમિયાન ઉત્પન્ન થતા fragment. Cation, anion કે radical. બરોબર એક્સપ્લેનેશન પેપરમાં આ બધી ડેફિનેશન વારંવાર પૂછતા હોય તો ફ્રેગમેન્ટ સચ એઝ કેટાયન એનાયન રેડિકલ પ્રોડ્યુસ ડ્યુરિંગ ડિસ્કનેક્શન ઇઝ કોલ્ડ સિન્થોન આમાં સિન્થોન કોણ છે બતાવો આ જે ડિસ્કનેક્શન આપેલ છે એમાં એરાઇલ એનાયન વેરી ગુડ એટલે NO2 ગુડ NO2 પ્લસ એન્ડ એરાઇલ રિંગ સો ધીસ ઇઝ સિન્થોન ધીસ ઇઝ અ ફ્રેગમેન્ટ પ્રોડ્યુસ ડ્યુરિંગ ડિસ્કનેક્શન નેક્સ્ટ ડેફિનેશન આવશે સી રિએજન્ટ રિએજન્ટ એવો શબ્દ છે કે જે સ્ટાર્ટિંગ મટીરિયલ સિવાય એરા ઉપર આપણે જે કાંઈ વસ્તુ ઉમેરીએ રિએક્શન દરમિયાન
રિએક્શન દરમિયાન ઇન્ટરમીડિયેટ અથવા પ્રોડક્ટ બનાવવા જે કઈ વસ્તુ બહારથી ઉમેરીએ એને રિએજન્ટ કહેવાય. આ કમ્પાઉન્ડ વિચ રિએક્ટ, જે કમ્પાઉન્ડ રિએક્શનમાં ભાગ લેતો હોય એને રિએજન્ટ કહેવાય. આ કમ્પાઉન્ડ વિચ રિએક્ટ ટુ ગીવ આઈધર ઇન્ટરમીડિયેટ ઓર ફાઇનલ પ્રોડક્ટ, બેમાંથી એક વસ્તુ આપણે કાં તો કમ્પાઉન્ડ જે છે એ ટાર્ગેટ મોલિક્યુલ આપી દે અથવા ઇન્ટરમીડિયેટ આપે, તો એવા કમ્પાઉન્ડ ને કહેવાય રિએજન્ટ. આમાં રિએજન્ટ કોણ છે? આપણે નાઇટ્રોબેન્ઝીન મળે છે એના માટે આપણે રિએજન્ટ કયો છે? આમાં બેન્ઝીન HNO3 H2SO4. બેન્ઝીન નું રિએક્શન HNO3 H2SO4 સાથે કરો એટલે HNO3 H2SO4 ઇઝ અ રિએજન્ટ ગ્રુપ. અને આ રિએજન્ટ માંથી જે રિએજન્ટ સિન્થોન નું કાર્ય કરે, આ સિન્થોન મેં કીધું ને કેટાયન, એનાયન અને રેડિકલ, એ પોતે અનસ્ટેબલ છે, ડાયરેક્ટલી અવેલેબલ ના હોય, એટલે જે રિએજન્ટ આ સિન્થોન નું કામ કરે એ રિએજન્ટ ને કહેવાય સિન્થેટિક ઇક્વિવેલન્ટ. રિએજન્ટ કોમન વર્ડ છે, જે કોઈ રિએક્શનમાં ભાગ લેતું હોય દેટ ઇઝ બી કોલ્ડ રિએજન્ટ. બટ રિએજન્ટ કેરિંગ ફંક્શન ઓફ સિન્થોન વિચ કેન નોટ બી યુઝ ઓફન બીકોઝ ઇટ ઇઝ અનસ્ટેબલ, તો ધીસ ઇઝ કોલ્ડ સિન્થેટિક ઇક્વિવેલન્ટ. ચાલો સિન્થેટિક ઇક્વિવેલન્ટ એરાઇલ સિન્થોન નો કયો છે? બેન્ઝીન. બેન્ઝીન, ગુડ. ધીસ ઇઝ સિન્થેટિક ઇક્વિવેલન્ટ. વોટ્સ અબાઉટ સિન્થેટિક ઇક્વિવેલન્ટ ઓફ NO2+? ઇટ્સ અ NO2+ કેમાંથી મળશે? HNO3 માંથી. તો એને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય. એટલે આટલી ડેફિનેશન્સ છે, ખૂબ જ અગત્યની. ટાર્ગેટ મોલિક્યુલ, ટાર્ગેટ મોલિક્યુલ કોને કહેવાય? તો મોલિક્યુલ મૂવ્સ સિન્થેસિસ બીંગ પ્લાન, અથવા તો મોલિક્યુલ મૂવ્સ ડિસકનેક્શન ઇઝ મેડ. જે મોલિક્યુલ નું તમે ડિસકનેક્શન કરતા હોય એ મોલિક્યુલ ને ટાર્ગેટ મોલિક્યુલ કહેવાય. સિન્થોન એટલે એવો ફ્રેગમેન્ટ જે કેટાયન, એનાયન કે રેડિકલ કોઈ પણ હોય, દેટ ઇઝ પ્રોડ્યુસ ડ્યુરિંગ ડિસકનેક્શન. ડિસકનેક્શન દરમિયાન ઉત્પન્ન થતા ફ્રેગમેન્ટ છે, જુઓ, દેટ ઇઝ કોલ્ડ સિન્થોન. એન્ડ રિએજન્ટ ઇઝ અ કમ્પાઉન્ડ વિચ કેરિંગ વિચ રિએક્ટ ટુ ગીવ આઈધર ઇન્ટરમીડિયેટ ઓર ટાર્ગેટ મોલિક્યુલ ઇન અ પ્લાન્ટ સિન્થેસિસ, ઇઝ કોલ્ડ રિએજન્ટ. અને જે રિએજન્ટ સિન્થોન નું કામ કરતા હોય એવા રિએજન્ટ ને સિન્થેટિક ઇક્વિવેલન્ટ કહેવાય. Reagent which carrying function of synthon which cannot be used often because of it is unstable, so this is called synthetic equivalent. Now see, next one is functional group interconversion. Last definition is functional group interconversion, jene short ma FGI kevay. Ghani vakat MCQ ma no full form pan puchta hoy tamne ke bhai what is FGI. તો એફજીઆઈ એવો છે કે ઘણા ફંક્શનલ ગ્રુપ એવા હશે કે જેના કારણે મોલિક્યુલની રિએક્ટિવિટી ડિક્રીઝ થતી હશે. જે મોલિક્યુલ્સ છે સ્ટાર્ટિંગ મટીરિયલ એ ઓછું રિએક્ટિવ બનતું હશે, એટલે એની રિએક્ટિવિટી વધારવા માટે એક ફંક્શનલ ગ્રુપની જગ્યાએ બીજું ફંક્શનલ ગ્રુપ મૂકી દેવામાં આવે. આ પ્રોસેસને કહેવાય ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝન. રાઇટિંગ વન ફંક્શનલ ગ્રુપ ઇન પ્લેસ ઓફ અધર ઇઝ કોલ્ડ ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝન. તમે એક ગ્રુપની જગ્યાએ બીજું ગ્રુપ લખી શકો. તરત એક છે ડિસકનેક્શનમાં, સી જે કાંઈ પ્રોસેસ તમે કરો એ બધી જ પ્રોસેસ કરવાની છૂટ, પણ જે પ્રોસેસ કરો એનું રિવર્સ તમને આવડવું જોઈએ. તમને કોઈ મશીન આપી દઈએ અને મશીન ઓપન કરો તમે, તો એ તમને છૂટ કે ભાઈ ઓપન કેવી રીતે કરવું. પણ દરેક સ્ટેપ તમારે યાદ રાખવાના કે ભાઈ કયા બોલ્ટ પછી કયો બોલ ઓપન કરો છો, તો તમારે લાસ્ટમાં એ જ રીતે પાછું એ મશીન તમને બનાવતા આવડવું જોઈએ. તમે ધારો કોઈ મશીન ઓપન કરો છો, એમાં 10 બોલ્ટ ઓપન કરો છો ક્રમશઃ, તો 10 નંબરનો બોલ્ટ ફિટ ક્યારે થશે? લાસ્ટમાં થશે કે ફર્સ્ટ? મશીનને ફરી આપણે ડિઝાઇન કન્સ્ટ્રક્ટ કરતા હોય તો ફર્સ્ટ. એટલે કે જે બોલ્ટ પહેલા ઓપન કરો એ બોલ્ટ છેલ્લે, જે બોલ્ટ પહેલા ઓપન કરો એ બોલ્ટ છેલ્લે છે એ તમે જોઈન્ટ કરશો, બરોબર? એટલા માટે ખાસ યાદ રાખવું પડે, જે વસ્તુ પહેલા કરો એ ગ્રુપ છેલ્લે એડ થાય. એટલે અહીંયા તમારે ફંક્શનલ ગ્રુપ ઇન્ટરકન્વર્ઝનમાં એક ગ્રુપની જગ્યાએ બીજું ગ્રુપ લખવાનું, પણ લખતા પહેલા તમને ઓરિજિનલ ગ્રુપ કેવી રીતે બનશે નવા ગ્રુપમાંથી એ મગજમાં વિચાર આવવો જોઈએ, તોને તો જ લખવાનું. ડિસકનેક્શન ગમે તે રીતે મોલિક્યુલમાં કરી શકાય, પણ એ જે સ્ટેપ તમે ડિસકનેક્શન કરો છો, તો એ ડિસકનેક્શન કર્યા પછી એ જે ફ્રેગમેન્ટ મળે છે એમાંથી જેનું ડિસકનેક્શન કરેલ છે એ મોલિક્યુલ કેવી રીતે બનશે આ તમને ખ્યાલ હોવો જોઈએ. જો NH2 ગ્રુપ ઇલેક્ટ્રોન ડોનેટિંગ છે, ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ હોવાના કારણે એ બેન્ઝીન રિંગને ઇલેક્ટ્રોન આપશે,
બરોબર NH2 ગ્રુપ હવે NH2 ગ્રુપ છે ઇલેક્ટ્રોન બેન્ઝીનને આપે છે હું FGI કરી અને એની જગ્યાએ મેં અહીંયા NO2 ગ્રુપ બનાવી દીધો NH2 ની જગ્યાએ મેં કયું ગ્રુપ લખ્યું છે NO2 NH2 ગ્રુપ ઓર્થો પેરા ડિરેક્ટિંગ છે મારે સપોઝ મેટા ડિરેક્ટિંગ ગ્રુપ જોઈએ છે કોઈ રિએક્શન દરમિયાન તો હું ડિસ્કનેક્શન કરી અને NH2 ની જગ્યાએ FGI કરીને NO2 લખી દઈશ તો મને પાછો મગજમાં વિચાર આવવો જોઈએ કે હાઉ આઈ એમ ગેટિંગ NO2 ગ્રુપ કારણ કે જો એનિલિન બનાવવો હોય તો બેન્ઝીનનું એમિનેશન કરવાથી એનિલિન ન બને NH2 નું એડિશન જે છે એ ન્યુક્લિયોફિલિક એડિશન છે અને બેન્ઝીન રિંગમાં 6 પાઈ ઇલેક્ટ્રોન છે બેન્ઝીન રિંગ પોતે ઇલેક્ટ્રોન રિચ છે એટલે ઇલેક્ટ્રોફિલિક સબસ્ટિટ્યુશન થઈ શકે બટ ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન આમાં ન થાય NH2 માઇનસ ન્યુક્લિયોફિલિક થી એડ ન કરી શકાય એટલા માટે આપણે આ ટાર્ગેટ મોલેક્યુલ બનાવવો હોય તો NH2 ની જગ્યાએ ઇલેક્ટ્રોફાઇલ વાળું કોઈ ગ્રુપ એટલે NO2 આપણે રિપ્લેસ કરી દઈએ પ્રશ્ન એ છે કે NO2 માંથી NH2 કેવી રીતે બનશે કઈ પ્રોસેસ થી બનશે ઓક્સિડેશન કે રિડક્શન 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 થી યસ ઓફકોર્સ તમે રિડક્શન કરશો એટલે NO2 માંથી NH2 બની જશે માટે NH2 ની જગ્યાએ તમે NO2 લખી શકો FGI કરી હવે આનું ડિસ્કનેક્શન કરવાનું જો આગળ કર્યું તો CN બોન્ડ ડિસ્કનેક્શન એટલે એરાઇલ એનાયન અને NO2 પ્લસ મળશે જેના સિન્થેટિક ઇક્વિવેલન્ટ છે બેન્ઝીન અને HNO3 હવે આપણે જ્યારે સિન્થેસિસ કરશો એ દરમિયાન બેન્ઝીનનું પહેલા નાઇટ્રેશન કરશો તમે એટલે નાઇટ્રોબેન્ઝીન બનશે અને નાઇટ્રોબેન્ઝીનનું રિડક્શન કરશો એટલે ઓરિજિનલ ગ્રુપ તમારું અહીંયા પાછું મળી જશે યુ વિલ ગેટ ટાર્ગેટ મોલેક્યુલ આ NO2 ગ્રુપ કેવું ગ્રુપ છે ઇસ NO2 ગ્રુપ જે છે ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ છે બરોબર અને આ જે ગ્રુપ એટલે આપણે NH2 ડાયરેક્ટ દાખલ નહોતા કરી શકતા એટલે આપણે નાઇટ્રેશન કર્યું નાઇટ્રેશન કરીને એનું રિડક્શન કરી દીધું એટલે NH NO2 માંથી બે ઓક્સિજન રિમૂવ થઈ અને NH2 માં કન્વર્ઝન થઈ ગયું તો સી ધીસ ઇઝ વી કોલ્ડ ધેટ ઇઝ કોલ્ડ FGI યુઝ ઓફ ફંક્શનલ ગ્રુપ ઇન્ટર કન્વર્ઝન FGI એટલે FGI નો અહીંયા રોલ જે છે સી ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ બહુ મોટો રોલ છે FGI નો હું તમને એક બીજો એક્ઝામ્પલ આપું એટલે વધારે ખ્યાલ આવશે સપોઝ સી યુ આર હેવિંગ યોર ટાર્ગેટ મોલિક્યુલ ઇઝ સપોઝ આઇસોબ્યુટાઇલ બેન્ઝીન This is your target molecule. Isobutyl benzene. ચાલો આ ટાર્ગેટ મોલેક્યુલ તમારે બનાવવું છે આ ટાર્ગેટ મોલેક્યુલ કેવી રીતે બને તો પહેલો જ વિચાર આવશે તમને કે ભાઈ બેન્ઝીન નું ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પેલો વિચાર કયો આવશે તમને આ બનાવવા માટે બેન્ઝીન છે એનું રિએક્શન કોની સાથે કરવાનું બેન્ઝીન નું રિએક્શન ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન એટલે આલ્કાઇલ બ્રોમાઇડ સાથે આ રીતે જુઓ આલ્કાઇલ બ્રોમાઇડ લઈ અથવા તો આલ્કાઇલ ક્લોરાઇડ લઈ અહીંયા અને ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન કરશો એટલે આલ્કાઇલ ગ્રુપ એન્ટર થશે તમને પેલો જ વિચાર આવશે હાઉ ટુ ગેટિંગ ધીસ પ્રોડક્ટ આનું આલ્કાઇલેશન કરશો ઇન ધી પ્રેઝન્સ ઓફ AlCl3 સો યુ વિલ ગેટ આલ્કાઇલ બેન્ઝીન ઇઝ ઇટ કરેક્ટ યસ ઓર નો યસ સર બટ જો અહીંયા આ પ્રોબ્લેમ આવશે આલ્કાઇલેશન કરશો ને એટલે એક મોનો આલ્કાઇલ પ્રોડક્ટ મળ્યા પછી ફર્ધર આલ્કાઇલેશન થશે પેરા પોઝિશન પર એટલે તમને પોલી આલ્કાઇલેટેડ પ્રોડક્ટ મળશે પોલી આલ્કાઇલેશન મોર કોમન છે પ્રાઇમરી હેલાઇડમાં આ પ્રાઇમરી હેલાઇડ છે પોલી એસાઇલેશન ન થાય બટ પોલી આલ્કાઇલેશન થાય બરોબર એટલા માટે તમને ડિઝાયર પ્રોડક્ટ મળતી નથી જો ધીસ ઇઝ અ ડ્રોબેક એન્ડ ધેરફોર યુ કેન નોટ ડુ આલ્કાઇલેશન તો પછી આ પ્રોડક્ટ કેવી રીતે બનાવશું તો આપણે કોનો બેનિફિટ લેશું કઈ પ્રોસેસનો બેનિફિટ લેશું FGI FGI માં શું કરશું આપણે સી ફર્સ્ટ વી ડુ FGI ફંક્શનલ ગ્રુપ ઇન્ટર કન્વર્ઝન વી રિપ્લેસ આલ્કાઇલ ગ્રુપ બાય એસાઇલ ગ્રુપ કારણ કે પોલી એસાઇલેશન થતું નથી એટલે અહીંયા કાર્બોનિલ ગ્રુપ મૂકી દેશું આ CH2 ની જગ્યાએ કેવી રીતે બનશે આમાંથી આ કોઈ કહેશે મને ચાલો મેં એને એસાઇલ વડે રિપ્લેસ તો કરી દીધો નાવ હાઉ આઈ એમ ગેટિંગ ધીસ ઇઝ ફ્રોમ ધીસ ઇન્ટરમીડિયેટ
from the starting material, target molecule from this intermediate. कई reaction करता carbonyl नो CH2 में conversion थाई. जो थोड़ा घना reactions तुमने मगज में हुआ जो, अथवा तो तुम्हें routine practice कर सो तो मगज में आवी जैसे थोड़ा घना reaction. Clemmensen reduction तुम्हें नाम सांभळ्युं हशे Clemmensen. ये Clemmensen reduction શું છે? What is Clemmensen reduction? तो ZN HGHCl साथे reaction करो तुम्हें. रिडक्शन એટલે માત્ર કોનું કન્વર્ઝન CH2 માં થાય CO ગ્રુપ ઇઝ કન્વર્ટેડ ટુ CO ગ્રુપ ઇઝ કન્વર્ટેડ ટુ CH2 આ રિડક્શન ને કહેવાય Clemmensen રિડક્શન ઓકે એટલે તમે Clemmensen રિડક્શન થી આ લાવી શકશો એટલા માટે મે અહીં FGI કરી અને આ કમ્પાઉન્ડ મૂકી દીધો ઓકે હવે જો આનું ડિસ્કનેક્શન કરો ચાલો અહીંયા ડિસ્કનેક્શન કરશો એટલે બે કાર્બન કાર્બન બોન્ડ વચ્ચે ડિસ્કનેક્શન થાય છે એટલે એને સીસી બોન્ડ ડિસ્કનેક્શન કહેવાય બેન્ઝીન પર નેગેટિવ ચાર્જ આવશે અને અહીંયા પોઝિટિવ ચાર્જ આવશે જો ધીસ ઇઝ પોઝિટિવલી ચાર્જ સ્પીસીસ હિયર ઇટ્સ અ પોઝિટિવ ચાર્જ એસાઇલ કેટાયન અને એનાયન આ બંનેને શું કહેવાય વોટ ઇઝ કોલ્ડ ધીસ ટુ સિન્થોન વેરી ગુડ ઇટ્સ અ સિન્થોન ચાલો આનો સિન્થેટિક ઇક્વિવેલન્ટ જોતો હોય તમારે તો નેગેટિવ ચાર્જ ની જગ્યાએ પોઝિટિવ સ્પીસીસ H+ મૂકી દેવાનો એટલે સિન્થેટિક ઇક્વિવેલન્ટ મળે વોટ ઇઝ સિન્થેટિક ઇક્વિવેલન્ટ ઓફ એરાઇલ એનાયન H+ મૂકી દો સો ઇટ્સ અ વોટ ઇઝ ઇટ ઇટ્સ અ બેન્ઝીન અને આનો સિન્થેટિક ઇક્વિવેલન્ટ એટલે અહીંયા કોઈ ડિપાર્ટિંગ ગ્રુપ મૂકી દેવાનું હેલોજન જેવું બોલો અહીંયા કયું ગ્રુપ મૂકું પોઝિટિવ ચાર્જ દૂર કરવા પોઝિટિવ ચાર્જ Cl- વેરી ગુડ Cl- મૂકી દેશો એટલે પોઝિટિવ ચાર્જ દૂર થઈ જશે એસાઇલ હેલાઇડ વોટ ઇઝ કોલ્ડ ધીસ એસાઇલ હેલાઇડ આને શું કહેવાય સિન્થોન કહેવાય કે સિન્થેટિક ઇક્વિવેલન્ટ સિન્થેટિક ઇક્વિવેલન્ટ એટલે આપણે જો હવે આ રૂટ થી જશું હવે સિન્થેસિસ માં એક્ઝેક્ટલી આનું ઓપોઝિટ કરવાનું છે સિન્થેસિસ માં કોઈ વસ્તુ તમારે નવી નથી કરવાની એક્ઝેક્ટલી આ જે પ્રોસેસ મે લખી છે એની ઓપોઝિટ વસ્તુ અહીંયા કરવાની છે See, this is benzene on reaction with acyl chloride, Friedel-Crafts acylation. In the presence of AlCl3, Friedel-Crafts acylation process. Let HCl remove and you will get acyl benzene. Hello, what is next step? ZN, HG. HCl that is called Clemmensen reduction and you will get a selective reduction che carbonyl group nu carbonyl nu conversion CH2 ma thai you will get tertiary butyl benzene that is target molecule so see this is a benefit of FGI tame already je planning karta tha alkylation no ye alkylation ahiya etla mate possible nathi because of the polyalkylation this is a drawback એટલે આપણે આને એવોઇડ કર્યું એન્ડ વી ગો ફોર FGI સો ધીસ ઇઝ અ કરેક્ટ વે ટુ ડુ ડિસ્કનેક્શન ઓકે સો ઇન ધીસ વે સી યુ કેન ડુ ડિસ્કનેક્શન વન મોર એક્ઝામ્પલ દેટ ઇઝ આઈ વિલ ગીવ યુ ઇફ યુ હેવિંગ સપોઝ સપોઝ ઇફ યુ હેવિંગ this type of molecule ke ji aya wo H group hoy the phenolic derivative is there here it's a OH group containing compound For example, if you are having this type of compound, then it's not working properly. After 5 minutes, this meeting is automatically over, so you are requested to
જોઈન્ટ યુઝિંગ સેમ લિંક. તમારે આ જ લિંકનો ઉપયોગ કરીને જોઈન્ટ કરવાની છે મીટિંગ, ખાસ ધ્યાન રાખજો. બરોબર, 5 મિનિટ પછી આ મીટિંગ જે છે ઓવર થઈ જશે, તો તમારે સેમ લિંક યુઝ કરીને મીટિંગ જોઈન્ટ કરવાની છે. ઓકે, એનીવે ચાલો આ ટાઈપનો ગ્રુપ છે. ફોર એક્ઝામ્પલ જે મિડલમાં પેનનો એ પ્રોબ્લેમ આવે છે, ઇસ્યુ હિયર ઇટ ઇઝ COH એન્ડ હિયર યુ આર હેવિંગ ટુ આઇસોબ્યુટલ ટાઈપ ગ્રુપ, બે આઇસોબ્યુટલ ટાઈપ ગ્રુપ છે. Okay, this type of two groups are there, and second one is here methyl group. So you can have a see two possibility, either you can do disconnection here, બરોબર, અહીંયા disconnection તમે કરી શકો, this is called path here, આપણે આને એ path કહી દઈએ. તો starting material જો આ type નું મળશે, this is a phenolic derivative OH, here you are getting see phenolic derivative. Here it's OH and here is 2. And a cation fragment methyl merse. See, methyl cation is there. Methyl group is formed as a cation. CH3 plus. Friedel-Crafts alkylation karta structure tame banavi shako. Which one is correct according to you? પહેલી પોસિબિલિટી આ છે જો OH is a CH3 cation. એક આ પોસિબિલિટી છે. સેકન્ડ પોસિબિલિટી ઇઝ ધીસ વન. ધીસ ઇઝ કોલ્ડ પાથ B. બંને ગ્રુપ સાથે રિમૂવ થાય અને ફિનોલિક ડેરિવેટિવ મળે. OH અને પેરા પોઝિશન પર મિથાઇલ હોય. You can have a methyl group at para position. CH3OH. અને અહીંયા જે આ મળશે કેટાયન, એ આ પ્રકારનો કેટાયન હશે. આનો સિન્થેટિક ઇક્વિવેલન્ટ જો તમારે લખવું હોય તો આ રીતે આલ્કિન લઈ શકો. આલ્કિન માંથી પણ આને બનાવી શકાય. અહીંયા 3 મિથાઇલ ગ્રુપ છે. આનો સિન્થેટિક ઇક્વિવેલન્ટ ટર્શરી જે કાર્બો કેટાયન છે, દેટ ઇઝ ફોર્મ ફ્રોમ આલ્કિન ઓર આલ્કોહોલ. This is alkene, either you are getting from this alkene or you can have a alcohol. Alcohol no acidic condition ma protonation karso etle tame aa banavi shakso. Barabar, banne possibility che. Ahiya OH athva alkene. Kayo path correct che according to you? તમારા મત પ્રમાણે કયો પાથ આમાં કરેક્ટ છે? એ કે બી? બી. બી ઇઝ કરેક્ટ. ગુડ. વાય યુ આર નોટ ગો ટુ ધી એ? એનું રીઝન ખબર છે? બી કરેક્ટ છે બીકોઝ એમાં શું થશે, તમે આ જે કમ્પાઉન્ડ છે એક તો માર્કેટમાં ઇઝીલી અવેલેબલ નહીં હોય અને એનું તમારે આનો સિન્થેટિક ઇક્વિવેલન્ટ એટલે મિથાઇલ ક્લોરાઇડ લઈને રિએક્શન કરવું પડે. તો એ ફ્રિડલક્રાફ્ટ આલ્કાઇલેશન કરો, સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ બીકોઝ ઓફ ધી પોલી આલ્કાઇલેશન. બરોબર, એટલે તમે પાથ એ ચૂઝ નહીં કરો. બંને પાથ પોસિબલ છે, બટ યુ આર ચૂઝિંગ પાથ બી. બી ઇઝ કરેક્ટ, કારણ કે બી પાથ છે એમાંથી સિન્થેસિસ ઇઝ વેરી ઇઝીએસ્ટ વે ટુ મેડ. સિન્થેસિસમાં ફક્ત તમારે આ કમ્પાઉન્ડ લઈ અને આનું રિએક્શન